अस्सलाम वालेकुम, गुड मॉर्निंग ऑल ऑफ यू स्टूडेंट। जनाब बाबू भाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल ऑनलाइन एजुकेशन में आप सौनु खूब खूब स्वागत करे छे। धोरण पांच, आपणु धोरण छे पांचमू धोरण। आजे तारीख 26/1/2021, वार मंगळवार, अने आपणो विषय छे कम्प्यूटर। आजे 26 तारीख एटले आपणो गणतंत्र दिवस एटले के प्रजासत्ताक दिवस। दरेक स्टूडेंट ने हैप्पी रिपब्लिक डे। कम्प्यूटर में आपणे पार्ट 5 वर्ड प्रोग्राम सीखी रह्या छे। वर्ड प्रोग्राम विषे आपणे सीखी गया अने एमां काम कई रीते करवानुं ए आपणे हवे टॉपिक वाइज सीखी रह्या छे। तो गया तासमां आपणे पहेलो टॉपिक सीख्यो हतो के डॉक्युमेंटनी रचना करवी। तो डॉक्युमेंट कई रीते बनावू ए आपणे गया तासमां जोई गया। हवे आपणे डॉक्युमेंट बनावी लीधुं, हवे एने कॉम्प्यूटरमां आपणे साचवीने राखवू होय तो आपणे शुं करवू पड़े? सेव करवू पड़े। तो डॉक्युमेंटने सेव करवू अने ए सेव करेलुं डॉक्युमेंट खोलवू एटले के એને ફરી પાછું ઉપયોગમાં લેવા માટે એને આપણે ઓપન કરવું। તો એ બે ટોપિક વિશે આજે આપણે શીખીશું। અહીં આપ્યા છે આપણને બે ટોપિક કે ડોક્યુમેન્ટ સેવ કરવો અને ડોક્યુમેન્ટ ખોલવો એટલે કે સેવ કરેલો ડોક્યુમેન્ટ ઓપન કરવો। દરેક જણ સ્ક્રીન પર ધ્યાન આપો, આપણે વાંચતા પણ જઈશું અને સાથે ચિત્રોની મદદથી પણ સમજૂતી મેળવતા જઈશું। પાના નંબર 33 પર આપ્યો જ છે આ નંબર 2 ડોક્યુમેન્ટ સેવ કરવા। જ્યારે તમે પહેલીવાર ડોક્યુમેન્ટ સેવ કરો ત્યારે તમારે તેને નામ આપવું પડે, એટલે કે એ ફાઇલને આપણે નામ આપવું પડે। હવે સેવ ડોક્યુમેન્ટ એનું ટૂલ કયું આવે એ ટૂલ આપણને બતાવ્યું છે। તો આ ટૂલ આ રીતનું આવે છે, એટલે કે આ ટૂલનું જે આઇકન છે, સેવ ટૂલનું જે આઇકન છે તે કેવું હોય છે? આ હોય છે। અને એનો ઉપયોગ ક્યારે થાય છે? તો નામ આપીને પહેલીવાર ડોક્યુમેન્ટ સેવ કરવા માટે અને નંબર 2 ડોક્યુમેન્ટમાં ફેરફારો સેવ કરવા માટે, એટલે કે પહેલી વખત ડોક્યુમેન્ટ બનાવીને સેવ કરવા માટે અને આપણે જે ફેરફાર એમાં કરેલા હોય એના માટે પણ આ કમાન્ડનો એટલે કે આ ટૂલનો ઉપયોગ થાય છે। નંબર 1 ક્વિક એક્સેસ ટૂલ બાર પર સેવ પર ક્લિક કરો, તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે। અથવા તો ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો, તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે। આપણને શું કહ્યું છે કે ક્વિક એક્સેસ ટૂલ બાર પર, એટલે અહીંયા જે આપણને અહીંયા રિબન જે ખોલીને આપી છે એ રિબનમાં અહીંયા આગળ સૌથી પહેલાં જ આપ્યું હોય છે કટ કોપી પેસ્ટ, જેથી આપણે આગળ ટાઇટલ બાર મેનુ બાર એના વિશે ભણી ગયા ત્યારે આપણે અહીંયા જોઈ ગયા હતા, બરાબર। અને ત્યાંથી આપણને સેવ ન કરવું હોય તો ટાઇટલ બાર પર આપણે ક્યાં જવાનું? ઓફિસ બટન, એટલે કે આ બટન પર જવાનું। આ બટન પર જઈશું એટલે આપણને એક ડ્રોપ ડાઉન મેનુ દેખાશે, એમાં આપણું સેવ પ્રોગ્રામનું જે આઇકન, સેવ ટૂલ્સનું જે આઇકન છે એના ઉપર આપણે ક્લિક કરવાનું। આપણે એના ઉપર ક્લિક કરીશું એટલે સેવ એઝ ડાયલોગ બોક્સ ખુલશે। એ કેવું ખુલશે એ આપણે જોઈએ। જો આ મેનુ પર સેવ પર ક્લિક કરો, તમને સેવ એઝ ડાયલોગ બોક્સ જોવા મળશે। આપણે આગળ જોયું સેવનું સેવ ટૂલ્સનું જે આઇકન આપ્યું હતું એ આઇકન ઉપર આપણે ક્લિક કરીશું આ એવા આઇકન ઉપર, તો આપણને આ આખો ડાયલોગ બોક્સ જોવા મળશે। આ ડાયલોગ બોક્સને શું કહેવાય? સેવ એઝ ડાયલોગ બોક્સ। હવે આપણે અહીંયા નામ લખીશું, નામ લખીશું એટલે ડિફોલ્ટ ફોલ્ડર બતાવે છે, એટલે કે આપણા ડોક્યુમેન્ટનું નામ ડોક્યુમેન્ટ જ બતાવશે, આપણે જે ડોક્યુમેન્ટ બનાવ્યું તે ડોક્યુમેન્ટ જ નામ બતાવશે। પરંતુ આપણે એને કંઈક નામ આપવું હોય તો પછી આપણે અહીંયા ફાઇલ નેમ આપ્યું જ છે અને તીરની નિશાની પણ બતાવી છે, તો એ ફાઇલ નેમમાં આપણે જઈને નામ ટાઈપ કરીશું, બરાબર। તો અહીંયા ફાઇલ નેમ છે અને ધ ટાઈગર ડિફોલ્ટ નેમ આપ્યું જ છે, ધ ટાઈગર, બરાબર। અને પછી આપણે અહીંયા સેવ બટન પર ક્લિક કરીશું તો આપણો ડોક્યુમેન્ટ સેવ થશે। એને આપણે ચિત્ર પરથી સમજ મેળવવી, આ આપણે સાથે વાંચન પણ કરી લઈએ મુદ્દાઓનું। ડોક્યુમેન્ટ્સ ફોલ્ડરમાં ડોક્યુમેન્ટ સેવ થશે, આ ફોલ્ડર એ ડિફોલ્ટ સિલેક્શન છે, ફાઇલ નેમ
टेक्स्ट बॉक्स में तमे डिफॉल्ट नाम ध टाइगर हाईलाइट थयेलू जोई शकशो। शब्दना अंते कर्सर झबूकतू देखाशे एटले के डिफॉल्ट सिलेक्शन आ डॉक्यूमेंट आपणे जे बनावीए छीए ते डॉक्यूमेंट में ज सेव थाय छे ए डिफॉल्ट सिलेक्शन छे जे आपणे अगाउ व्याख्या सीखी चूक्या छे के वर्ड प्रोग्राम में पहलेथी जे सिलेक्शन थईने आव्या होय छे ए सिलेक्शन ने शुं कहेवाय छे डिफॉल्ट सिलेक्शन कहेवाय छे अने एमां डिफॉल्ट नाम ફાઇલનું ડિફોલ્ટ નામ ધ ટાઈગર સેવ કરું દેખાશે જ। હવે નીચે આપણને કહ્યું છે કે યાદ રાખો ડાયલોગ બોક્સમાં ટેક્સ્ટ બોક્સની જગ્યામાં તમે લખાણ ટાઈપ કરો છો કરી શકો છો, ખાલી ટેક્સ્ટ બોક્સમાં હંમેશા તમને કર્સર ઝબૂકતું દેખાશે। હવે અહીંયા ધ ટાઈગર નામ છે એના બદલે આપણે કોઈ બીજું નામ પણ ટાઈપ કરવું હોય તો આપણે કરી શકીએ છીએ। ડિફોલ્ટ નામ ધ ટાઈગર સાથે આપણે ડોક્યુમેન્ટ સેવ કરીશું, આ માટે સેવ બટન પર ક્લિક કરો એટલે સેવ એઝ ડાયલોગ બોક્સ બંધ થશે। મેં તમને ચિત્ર પરથી બતાવ્યું કે આપણે સેવ બટન પર ક્લિક કરીશું એટલે એ ડાયલોગ બોક્સ બંધ થઈ જશે અને આપણું ડોક્યુમેન્ટ સેવ થઈ જશે। અને આપણે અહીંયા બીજું પણ આપ્યું છે કે યાદ રાખો બીજા કોઈ નામે ડોક્યુમેન્ટ સેવ કરવા ઈચ્છતા હો તો તે નામ ટાઈપ કરો અને સેવ બટન પર ક્લિક કરો। ટાઇટલ બાર પર જુઓ આપણે જે ડોક્યુમેન્ટ સેવ કર્યો તે નામ ધ ટાઈગર માઇક્રોસોફ્ટ વર્ડ ટાઇટલ બાર પર દેખાશે। એનો મતલબ શું થયો કે આપણે જો કોઈ બીજું નામ પણ ટાઈપ કરવું હોય તો આપણે કરી શકીએ છીએ, અને જો આપણે બીજું નામ ટાઈપ નહીં કરીશું અને ધ ટાઈગર સાથે આપણે સેવ કરીશું તો એ પ્રોગ્રામ સેવ થઈ જશે અને ઉપર જે વર્ડ પ્રોગ્રામની ટાઇટલ બાર છે એ ટાઇટલ બાર ઉપર આપણને નામ દેખાશે ધ ટાઈગર માઇક્રોસોફ્ટ ઓફિસ વર્ડ। હવે આપણે આગળ જોઈએ, જો અહીંયા ટાઇટલ બાર ઉપર આપણને નામ દેખાય જ છે ધ ટાઈગર માઇક્રોસોફ્ટ વર્ડ, એનો મતલબ શું થયો કે આ આપણું ડોક્યુમેન્ટ એટલે કે આ આખી ફાઇલ આપણી સેવ થઈ ગઈ। હવે આપણે શું કરીશું તો ડોક્યુમેન્ટ બંધ કરવા માટે ટાઇટલ બાર પર ક્લોઝ બટન પર ક્લિક કરો। ડોક્યુમેન્ટ સેવ થઈ ગયો, હવે આપણે ડોક્યુમેન્ટને બંધ કરવા ઈચ્છતા હોઈએ તો આપણે અહીંયા ક્લોઝ બટન પર ક્લિક કરીશું એટલે ડોક્યુમેન્ટ બંધ થઈ જશે। હવે નંબર 3, સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા, ત્રીજો ટોપિક શરૂ થાય છે અહીંયાથી કે આપણે જે ડોક્યુમેન્ટ સેવ કર્યો એને આપણે ખોલીશું। તો નંબર 1 આપ્યું છે ઓપન, આ સિમ્બોલ અહીંયા છે ઓપન, એનો ઉપયોગ શાના માટે થાય છે, સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા, આ આઇકનનો ઉપયોગ થાય છે સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા। અને નીચેનું બીજા નંબરનું સિમ્બોલ છે એ સિમ્બોલ છે આઇકન છે ન્યૂ, એટલે કે નવો કોરો ડોક્યુમેન્ટ ખોલવા માટે। સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા માટે આપણને બે આઇકન આપ્યા છે, એટલે કે ઓપન ટૂલ્સનો આઇકન છે તે આગળ બતાવ્યો છે તેવો છે અને ન્યૂ ટૂલ્સનો આઇકન આવો છે, બરાબર। જો તમને પરીક્ષામાં પણ આઇકનની મદદથી તેનો ઉપયોગ પૂછાય તો આ રીતે લખવાનું કે ઓપનનો સેવ કરેલો ડોક્યુમેન્ટ ખોલવા માટે ઉપયોગ થાય છે અને ન્યૂ નવો કોરો ડોક્યુમેન્ટ ખોલવા માટે તેનો ઉપયોગ થાય છે। હવે આપણે આગળ જોઈએ કે ડોક્યુમેન્ટ આપણે ઓપન કઈ રીતે કરીશું। તો સૌથી પહેલાં તો આપણી રિક્વાયરમેન્ટ આવશે કે વર્ડ શરૂ કરો, કોઈ પણ કામ કરવું હોય આપણે વર્ડમાં તો વર્ડ પ્રોગ્રામ જ શરૂ કરવો પડે, એટલે સ્ટાર્ટ મેનુમાં જઈને આપણે વર્ડ પ્રોગ્રામ શરૂ કરવાનો। ત્યાર પછી નંબર 2, ટાઇટલ બાર પર ઓફિસ બટન પર ક્લિક કરો તો તમને ડ્રોપ ડાઉન મેનુ જોવા મળશે। અગાઉ આપણે સેવ ડોક્યુમેન્ટ સેવ કરવા માટે પણ એ જ રીતે કર્યું હતું કે ઓફિસ બટન ખોલ્યું તો ડ્રોપ ડાઉન મેનુ દેખાયું, તો કેવું દેખાયું આ નીચે ચિત્ર આપ્યું જ છે કે આપણે અહીંયા ઓફિસ બટન પર ક્લિક કરીશું તો આ આપણું મેનુ ખુલી જશે। હવે એમાં જ પહેલું બતાવ્યું છે તે ન્યૂ છે, પહેલું આઇકન શાનું છે ન્યૂ એટલે કે નવો કોરો ડોક્યુમેન્ટ લેવા માટે, અને બીજા નંબરનું આઇકન છે તે ઓપન બતાવ્યું છે તો અહીંયા આપણે ક્લિક કરીશું। સાઇટ પર આપણને લખીને પણ આપ્યું છે કે અહીં ક્લિક કરો, અને ત્યાર પછી અહીંયા નીચે બીજું પણ કહ્યું છે કે અહીં ક્લિક કરો અને ડોક્યુમેન્ટનું નામ, તો જો અહીંયા ડોક્યુમેન્ટના નામ પણ બતાવે છે રીસેન્ટ ડોક્યુમેન્ટ કરીને, જુઓ હવે તમને ખ્યાલ આવશે કે રીસેન્ટ ડોક્યુમેન્ટ કરીને જે નીચે નામ બતાવે છે એમાં આપણા ડોક્યુમેન્ટનું નામ ધ ટાઈગર બતાવે જ છે, તો આપણે અહીંયા ક્લિક કરી લેવાની, અને જો અહીંયા રીસેન્ટ ડોક્યુમેન્ટમાં આપણું નામ ન બતાવતું હોય તો પછી આપણે ઓપન પર ક્લિક કરીશું। હવે અહીંયા રીસેન્ટ ડોક્યુમેન્ટમાં આપણે અહીંયા ક્લિક કરી, બરાબર, તો ડોક્યુમેન્ટ આપણું ખુલી જશે, અને આપણે જો ઓપન પર ક્લિક કરીશું જો આપણને દેખાશે નહીં આપણું ડોક્યુમેન્ટ તો આપણે ક્યાં કરીશું, ઓપન પર ક્લિક કરીશું એટલે આપણને આ ઓપન
प्रोग्राम ओपन टूल्स नो डायलॉग बॉक्स देखाशे। आ डायलॉग बॉक्स में आपणे शुं करीशुं, आ सेव एज जेवुं डायलॉग बॉक्स देखाय छे, बराबर ने? तो आ डायलॉग बॉक्स में आपणुं डॉक्युमेंट देखाशे। अहींया नीचे लख्युं छे के ध टाइगर, तो अहीं आपणे क्लिक करी दईशुं। अने जो अहीं पण आपणा डॉक्युमेंटनुं नाम न देखाय तो पछी नीचे फाइल नेम करीने आपणने जे खाली जग्या आपी छे त्यां आपणे आपणी फाइलनुं नाम एटले के आपणा डॉक्युमेंटनुं नाम ध टाइगर टाइप करवुं पड़े। अने ए आपणे टाइप करीए एना पछी आपणे अहीं नीचे जे टूल्स बताव्या छे ओपन अने कैंसल, तो एमां आपणे ओपन में क्लिक करीशुं तो आपणो डॉक्युमेंट ऑटोमेटिक ओपन थशे। जो ए आपणे शीखी गया एना मुद्दाओनुं आपणे वाँचन करिए कि नंबर चार, ओपन डायलॉग बॉक्सना जमणा भागनी यादी जोवा स्क्रॉल करो। स्क्रॉल एटले के स्क्रॉल बटनथी ऊपर नीचे यादी करो। स्क्रॉल अप एरो अने स्क्रॉल डाउन एरो एने आपणे ऊपर नीचे करीशुं तो आपणने यादी आखी जोवा मळशे। एमां डॉक्युमेंटनुं नाम ध टाइगर तमने जोवा मळशे, तो डॉक्युमेंट खोलवा तेना नाम पर क्लिक करवानुं। ए आपणे चित्र परथी जोई गया। अथवा तो बीजी रीत, जो आपणने अहींया नाम न देखाय, स्क्रॉल आपणे करीए डायलॉग बॉक्समां तो आपणने आपणी फाइलनुं नाम न देखाय, तो पछी आपणे शुं करवानुं, फाइल नेमना खानामां जईने आपणा डॉक्युमेंटनुं नाम ध टाइगर टाइप करीशुं तो डॉक्युमेंट खोलवा माटे ओपन बटन पर क्लिक करीशुं, बराबर? एटले आपणो डॉक्युमेंट खुली जशे। अने हवे आपणे डॉक्युमेंटने बंद करवो होय फरीथी तो हवे आपणे शुं करीशुं, क्लोज बटन पर क्लिक करीशुं एटले आपणो डॉक्युमेंट बंद थई जशे। आ थई डॉक्युमेंटने सेव करवानी रीत अने डॉक्युमेंटने ओपन करवानी रीत। आजे आपणे वर्ड प्रोग्राममां बे टॉपिक विशे शीख्या छे अने आ साथे तमने आपणे जे शीख्या छे एना नोटमां मुद्दाओ पण लखवाना रहेशे, जेना फोटा तमने मोकलવામાં આવશે, તો તમારે નોટમાં સારા અક્ષરે મુદ્દાઓનું લેખન કરવાનું રહેશે। થેન્ક યુ, અલ્લાહ હાફિઝ।